નમસ્કાર, જેડએસ ટીવીમાં આપનું સ્વાગત છે. હું સંજય રાવલ. તો આગળ વાત કરીએ તો રાજકોટ જિલ્લાના ઉપલેટામાં દૂધ મંડળીના 15મા વાર્ષિક મહોત્સવ નિમિત્તે યોજાઈ સાધારણ સભા. ઉપલેટા દૂધ ઉત્પાદન સહકારી મંડળીના 15મા વાર્ષિક સાધારણ સભા મંડળીના પ્રમુખ ડાયાભાઈ ગજેરાના પ્રમુખ સ્થાને યોજાઈ હતી. રાજકોટ ડેરીના જનરલ મેનેજર શ્રી વિનોદ વ્યાસ સાહેબે દીપ પ્રગટાવી સાધારણ સભાને ખુલ્લી મૂકી હતી. આ પ્રસંગે મંડળીના સભ્યપદ પશુપાલકો ભાઈઓ બહેનો ગૌરી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપલેટા દૂધ ઉત્પાદન સહકારી મંડળીના પ્રમુખ ડાયાભાઈ ગજેરા 15મા વાર્ષિક હિસાબ રજૂ કરતાં જણાવ્યું હતું કે મંડળીએ 11,20,81,000 ટર્નઓવર કરીને 69,50,000 ચોખ્ખો નફો કર્યો છે. નફાની ફાળવણી કરતાં જણાવ્યું હતું કે 12% અને 3.48% પ્રમાણે 33,70,000 બોનસ જાહેર કર્યું હતું. પશુઓની માવજત માટે 4,37,000 રૂપિયા ફાળવવાની જાહેરાત કરી હતી. મંડળીના વિકાસ માટે નવું દૂધ ઘર બાંધવા માટે 25,00,000 ખર્ચ કરવાની જાહેરાત કરી હતી. 10,000 લિટર દૂધ એકત્રિત કરવાનો લક્ષ્યાંક જાહેર કર્યો હતો. કાનભાઈ સુવા, જેડએસ ટીવી, ઉપલેટા. ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની 15મી વાર્ષિક સાધારણ સભા આજરોજ દાસાપંથી વાડીમાં મળી. આ મંડળીએ વર્ષનું 20,00,000 ઉપરાંત દૂધ કલેક્શન કરીને 69.50 લાખ રૂપિયાનો ચોખ્ખો નફો કર્યો છે. મંડળીઓના પશુપાલકોના હિત માટે તમામ પ્રકારના નફાઓ વિતરણ કરતાં 34 લાખ રૂપિયા સભાસદ બોનસ ફાળવવામાં આવ્યું છે. આ દૂધ મંડળી ઉપલેટાની નહીં પરંતુ સમગ્ર રાજકોટ જિલ્લાની આગેવાન મંડળી છે અને એમાં દૂધ ભરનારાઓ પશુપાલકોને તમામ પ્રકારની સહકારી અને જે કાંઈ સહાયો છે એ પૂરતા પ્રમાણમાં સહાયો આપવામાં આવે છે. એટલે મંડળીના પશુપાલકો અને મંડળીના સભાસદોને આ મંડળી ઉપર પૂર્ણ વિશ્વાસ છે અને આ મંડળી ઉત્તરોત્તર વર્ષો વર્ષ વિકાસ કરતી જાય છે. મારું નામ ડાયાભાઈ ગજે.